આવે રત્ના આવજે ઓને આવો કાકા રાજને દરબાર આજ આજનો દેવ બોલાવે રત્ના આવજે રે આજ એ તમને પણ રામદેવના રામ રામ છે રતન કાકા. અરે આપા હા રતન કાકા. મેં કોઈની ભેળ નથી સારી, મેં કોઈનું રજાયડું નથી, તો મને હુલેવાન ગઢમાં હાથ કર્યો. રતન કાકા તમારી કોઈ રાવ ફરિયાદ નથી, પણ તો હારું રામદેવને આજ તમારા જોગું એક કામ પડ્યું છે રતન કાકા. તમારે વળી મારા જોગું કામ પડ્યું. હા કાકા એવું તે વળી હું કામ પડ્યું. રતન કાકા માતાજીએ મારા લગ્ન લીધા છે. ઈથી રૂડું હું હોય. હા કાકા લગ્નની માલપા એમ કહેવાય લાશાબેન આવે લક્ષ્મીબેન આવે પણ ક્યારે સગુણાબેન નો આવે એનું કારણ કાકા ઈ તો અમને ગઢિયાને ખબર છે. હા જ્યારે બેન સગુણાને સાસરે વળાવ્યા તારે બાપુજીને અને પડિયા રાજાને થોડી ખટખટ થઈ ગઈ. એને વરસ થઈ ગયા બી આવતું જાવતું કોઈ નથી. રતન કાકા મેં માતાજીને કીધું કે સગુણાબેન વગર રામદેવ વરઘોડે ન ચડે, અને તમે કયો તો સગુણાબેન ને હું તેડવા જાઉં પણ સગુણા વગર રામદેવ વરઘોડે ન ચડે. માતાજી તમારે દવાય તમારે હાથે મીંડોળ બાંધ્યો છે, તમારા અંગે પીઠી ચોળી છે, તમારે ઘરની બહાર નીકળાય નહીં. તો હું એમ કહું રતન કાકા હવે તમે ક્યાં હાથે મીંડોળ બાંધો, તમે પીઠી નથી ચોળી. તો એક કામ કરો તમે બેન ને તેડી આવો તો. એટલે આયા પડ્યું છે 360 ગાંડી વાટે છે. પણ રતન કાકા મેં વાત સાંભળી તમારી પાસે હાંડું બહુ હારી છે. મારી પાસે 360 છે. એમાંથી સારી કઈ? સારામાં સારી એક મન વગી અને એક પવન વગી, બે હાંડ હારામાં હારી છે. તો એક કામ કરો તમે તમારી મન વગી હાંડ શણગારતા હો કે હું બેન ને મારા શબ્દમાં કુતરી લખી નાખું. પાછા હા શું લગ્યું આયા હું શું પાછો અબણ. ના રતન કાકા હું લખીને તૈયાર રાખું ત્યાં તમે કામ કરો તમારી હાંડ શણગારતા. ભલે હું હાંડ શણગારતો આવું. રામદેવ કોતારી લખતા રે રામાદેવ કંકોટારી લખતા રે ઓને લખે સગુણા બેટીને કાજ તમે બેટી મારા. આજ રામદેવ કંકોતરી લખતા રે ઓને લખતા સગુણા બેન રે આવે રામાદેવ કંકોટારી લખતા રે બેને થોડું રે લખું ને જાજુ વાંચજો રે થોડું રે લખ્યું ને જાયું વાંચજો રે ઓને આવો તારા વીરાને રે વિવાય બેટી મારા.
ટૂંકી રે વરજું ને લાંબા પગડા રે કોને મારતી રીતી તો જાય બેની મારા એને તુકીને પરતીને બેની સાસરીએ પરણે રે તમારા દેરીડા રે સાસારીને પરણે તમારા દેરીડા રે ઓને પિયરિયામાં પરણે માડી જાય વીર બેની મારા બેની સાસરીએ પરણે રે તમારા દેડા રે કોને પિયરે પરણે માણી ગાયાવી એની મારા બેની સાસરીએ પરણે રે તમારા દેડા રે બેની વિષ વરસ વીતી ગયા રે ઓને નથી મેં જોયું તમારું મુખ બેની મારા બેની વિષ વરસો વીતી ગયા રે મને નથી મેં જોયા તમારા બેની બેની મારા બેની વિષવી છવારા સોવી ગયા રે બેની નાના રે પાણિયાને સાથે લાવજો રે નાના રે પાણીને સાથે લાવજો રે હા રતન કાકા બેન ને કહેજો હા કેનો રામદેવ ભાઈ એને યાદ કરે છે મારા લાડીલા ભાણેજ ને સાથે લાવવાના છે કાકા બેન ને ભાણેજ ને બધાને લગ્નમાં આવવાનું છે મારા લાડીલા રે ભાણેજ ને સાથે તમે લાવજો રે મારા લાડીલા પાણીને સાથે કાકા લાવજો રે અને કેજો એના મામા બોલાવે આ તમે કાકા મારા મારા લાડીલા ભાણિયાને સાથે તમે લાવજો રે હા કાકા ત્યાં તમે જાઓ નાના મહારાજાને મળો તો પડિયા રાજાને કહેજો કે કંકુત્રીમાં એમનું નામ પણ લખ્યું છે બધાએ સહપરિવાર મારા લગ્નમાં આવવાનું છે કાકા દેજો રે સંદેશો કાકા તમે રામનો રે સંદેશો કાકા તમે
રે અને દેજો તારા રામની દુઆય કાકા મારા એ કાકા દેજો રે સંદેશો કાકા રામનો રે અને આપજો રામની એ દુઆય કાકા મારા એવો દેજો રે સંદેશો કાકા રામનો કાકા કંકોત્રી હું તમને હોપું વેલા છતાં બેન ને તેડીને આવજો કાંઈ બેન ને કેજો રામદેવ ભાઈ તમને યાદ કરે છે બધાય લગ્નમાં આવવાનું છે કાકા વેલા છતાં જાઓ ને મારી બેન ને તેડીને તમે એમ કહેવાય પાછા આવો હા બા. આ કંકોત્રી તો હું બેનના હાથમાં આપું હાર કાકા પણ હું મારા ઠાકરની વાટ જોઈને બેઠો છું હો. હા કાકા કે કારે મારો ઠાકર મને એમ કે હે રત્ના હા કે આજે હાલતો તા હું તારી હારે છું ક્યારે મારો રામ મને એમ કે એટલે હું મારા હાથિયાને હા રતન કાકા હા બેન ને તમે જાઓ બેન ના હારા કોકે પડ્યા રહે એમનો મગજ જરાક તેજ છે એટલે તમે સંભાળીને કામ લેજો રતન કાકા એ તો રામ પર તમે કયો એટલે બાકી જાત કે તો જો તમે હા રતન કાકા હા એ બેન ના સાસરા કહેવાય અને વળી આપણે ના હારામાં કઈ બોલીએ તો બેન ને સાંભળવું પડે ને રતન કાકા હા ભાઈ તો આપણી બેનને સાંભળવું પડે ને. હા. તમે કઈ બોલશો નહીં મારી બધી કાકા તમે કીધું એટલે હવે હું કાઈ ન બોલું હા. પણ આયા પડ્યું છે તણહોડ હાટ ગાવડી વાટે છે લેહડામાં મારા બાળ બચ્ચાનું ગાયા રતન કાકા જ્યાં સુધી તમે એમ કહેવાય કે મારા બેન ને તેડી ન આવો ને ત્યાં સુધી તમારા બાળ બચ્ચાનું ભરણ પોષણ રાજમાંથી મળશે રતન કાકા અને જો તમે મારા વચનની વાટે હોવ ને તો જાઓ રતન કાકા એ જ્યાં તમને વિપત વેળા પડે જ્યાં તમને એમ કહેવાય કે સંકટ વેળા પડે ત્યાં તમારા ઠાકરને યાદ કરજો રામદેવ શબ્દ બોલો અને ઈ પેલા જો તમારી પાસે હાજર ન થઈ જાવ ને તો માતા મિનળ દેનો જાયો મટી જાવ એવું તમને તમારા ઠાકરનું વચન છે રતન કાકા પાછા હોય નો રહેતા હો રતન કાકા તમારા રામ ઉપર તમને ભરોસો નથી મને પૂરેપૂરો ભરોસો છે તમારી હાડને હલકારી મેકો એ જ્યાં તમને વિપત વેળા પડે ને ત્યાં હું તમારી વેલી વાર કરી જાઉં તમને એવું મારું વચન છે રતન કાકા ભલે આપા હાલ ઠાકર કોતરાને હાકવા દે તારે હવે આંધળી હંકારી તેડવા ગાયો રે આંધળી વેહીને હાજર હતો એ હાંડળી અલકારી કેળવા જાય આંડકારી આંડલે